Hello students, now in this lecture we will discuss the CR condition of polar equations. We have already obtained the CR condition of Cartesian equation. Means આપણું જે મિત્રો complex function છે f of z as we define e of xy plus I v of xy. તો મિત્રો આજે આપણું ફોર્મ છે એ કેવું ફોર્મ છે? કાર્ટેશિયન ફોર્મ છે. મીન્સ આપણને કોઈ કોમ્પ્લેક્સ ફંક્શન આપેલું હોય 2x પ્લસ આઈ વાય, તો આપણું મિત્રો કોમ્પ્લેક્સ ફંક્શન છે પણ કેવા ફોર્મમાં છે? કાર્ટેશિયન ફોર્મમાં છે. તો કોઈ કાર્ટેશિયન આપણે ઇક્વેશન આપેલું છે કોમ્પ્લેક્સ, એ એનાલિટિક છે કે નહીં એ નક્કી કરવા માટેની આપણે કન્ડિશન ઓલરેડી મેળવેલી છે. તો આપણી કન્ડિશન હતી ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ ડેલ વી અપોન ડેલ વાય એન્ડ ડેલ યુ અપોન ડેલ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ વી અપોન ડેલ એક્સ. તો મિત્રો આ કન્ડિશન કેના માટે વર્ક કરે છે કે આપણને કોઈ કોમ્પ્લેક્સ ફંક્શન એ કાર્ટેશિયન ફોર્મમાં આપેલું હોય અને આપણે ચેક કરવું હોય કે ફંક્શન એનાલિટિક છે કે નહીં. તો એ ફંક્શન જો આપણી બે કન્ડિશન રિસ્પેક્ટ કરતું હોય શેર કન્ડિશન, તો એવા ફંક્શન આપણે કહીએ છીએ એનાલિટિક ફંક્શન. હવે મિત્રો આપણને ફંક્શન પોલાર ફોર્મમાં આપેલું હોય, ફોર એક્ઝામ્પલ્સ સપોઝ યુ હેવ ગિવન એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ આર કોસ થીટા પ્લસ આઈ સાઇન સ્ક્વેર થીટા. તો મિત્રો આ પણ આપણું કોમ્પ્લેક્સ ફંક્શન જ છે એઝ વી ઓલરેડી રાઇટેડ ધી પોલાર ફોર્મ ઓફ ધ કોમ્પ્લેક્સ ફંક્શન. મિત્રો આપણે ઓલરેડી પોલાર ફોર્મ કોમ્પ્લેક્સ ફંક્શનનું લખેલું છે. તો આ પણ મિત્રો આપણું જે ફંક્શન છે કેવું છે? કોમ્પ્લેક્સ ફંક્શન જ છે પણ કેવા ફોર્મમાં આપેલું છે? પોલાર ફોર્મમાં આપેલું છે. એઝ વી નો કાર્ટેશિયન ફોર્મમાં મિત્રો આપણા કોઓર્ડિનેટ હોય છે એક્સ વાય, જ્યારે પોલાર કોઓર્ડિનેટમાં આપણા કોઓર્ડિનેટ થઈ જશે આર અને થીટા. તો જે રીતે મિત્રો આપણું ફંક્શન કાર્ટેશિયનમાં એક્સ અને વાય ફોર્મમાં હોય છે, એ જ રીતે પોલાર ફોર્મમાં આપણું ઇક્વેશન હશે આર અને થીટા ફોર્મમાં. તો મિત્રો જ્યારે આપણું ફંક્શન કાર્ટેશિયન ફોર્મમાં હોય ત્યારે એ ફંક્શન એનાલિટિક છે કે નહીં એ નક્કી કરવા માટેની આપણી પાસે ઓલરેડી કન્ડિશન છે જ, સીઆર કન્ડિશન. રેડી? તો એ જ રીતે મિત્રો આપણું જે ફંક્શન છે પોલાર ફોર્મમાં આપેલું હોય, મીન્સ આર અને થીટાના ફોર્મમાં આપેલું હોય, ત્યારે આપણે ચેક કરવું હોય કે ફંક્શન એનાલિટિક છે કે નહીં. તો એમાં મિત્રો આપણી સીઆર કન્ડિશન લાગુ પડતી નથી. મીન્સ આપણે સીઆર કન્ડિશનથી ચેક કરી શકતા નથી કે આપણું પોલાર ફોર્મ છે જે ઇક્વેશન આપેલું છે એ એનાલિટિક છે કે નહીં. તો મિત્રો જે રીતે આપણે સીઆર કન્ડિશન કાર્ટેશિયન ઇક્વેશન માટે મેળવેલી છે, એ જ રીતે ફર્સ્ટ ઓફ ઓલ અહીં આપણે સીઆર કન્ડિશન જ્યારે પોલાર ફોર્મ આપેલું હોય ત્યારે આપણે મેળવીશું. મીન્સ કોઈ ફોર્મ આપણને કોઈ કોમ્પ્લેક્સ ફંક્શન પોલાર ફોર્મમાં આપેલું હોય ત્યારે કઈ કન્ડિશન સેટિસ્ફાય થાય કે જેનાથી આપણું પોલાર ફોર્મ એ એનાલિટિક ફંક્શન બને. તો મિત્રો પોલાર ફોર્મ માટે કન્ડિશન આપણી એ છે ડેલ યુ અપોન ડેલ આર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા એન્ડ ડેલ યુ અપોન ડેલ થીટા ઇઝ ઇક્વલ ટુ માઇનસ આર ડેલ વી અપોન ડેલ આર. તો મિત્રો આ સીઆર કન્ડિશન છે પોલાર ઇક્વેશન માટે. તો કે જ્યારે કોઈ પોલાર ઇક્વેશન આપેલું હોય આપણને, ત્યારે એ પોલાર ઇક્વેશન આપણું એનાલિટિક થશે કે નહીં એ નક્કી કરવા માટેની આ કન્ડિશન છે. જો કોઈ પોલાર ઇક્વેશન આપણે બે કન્ડિશન રિસ્પેક્ટ કરતું હશે તો એવા ફંક્શનને કહેવાશે એનાલિટિક ફંક્શન ઇન પોલાર ફોર્મ. તો મિત્રો આપણી કન્ડિશન એ છે કે ડેલ યુ અપોન ડેલ આર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન આર ડેલ યુ અપોન ડેલ થીટા થતા હોવા જોઈએ, અને ડેલ યુ અપોન ડેલ થીટા ઇઝ ઇક્વલ ટુ માઇનસ આર ડેલ યુ અપોન ડેલ આર થતા હોવા જોઈએ. તો આપણું જે ફંક્શન હશે પોલાર ફોર્મમાં એ કહેવાશે એનાલિટિક ફંક્શન. તો મિત્રો આ ફોર્મ્યુલા આપણે યુઝ કરતાં પહેલાં જે રીતે આપણે કાર્ટેશિયન ફોર્મમાં આપણે ફોર્મ્યુલા મેળવેલી હતી એ જ રીતે અહીંયા જે આપણે પોલાર સીઆર કન્ડિશન છે પોલાર ઇક્વેશન માટે એ પહેલાં આપણે અહીંયા મેળવીશું. આફ્ટર ધેટ વી વિલ ડિસ્કસ and we will use this formula in examples. So first of all here we obtain the CR condition in polar form. તો મિત્રો ક્વેશ્ચન તમને આ રીતે પૂછાઈ શકે છે, ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. obtain the CR condition in polar form. So you can just ask only this statement, obtain CR condition in polar form. તો મિત્રો જો એ પ્રમાણે તમને પૂછે તો તમારે સ્ટેટમેન્ટ પણ યાદ રાખવાનું થશે. So here or also you can write in this form, if f of z is equal to u of r theta plus I v of r theta is analytic function, then prove that del u upon del r is equal to 1 upon r del v upon del theta and del u upon del theta is equal to
માઇનસ આર ડેલ વી અપોન ડેલ થીટા. તો જે રીતે મિત્રો આપણને ફંક્શન આપણું એફ ઓફ ઝેડ કાર્ટેશિયન ફોર્મમાં આપેલું હતું યુ પ્લસ આઈવી ફોર્મમાં, રેડી. એ એનાલિટિક ક્યારે થતું હતું કે જ્યારે આપણી કન્ડિશન ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ ડેલ વી અપોન ડેલ વાય થતા હતા અને ડેલ યુ અપોન ડેલ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ વી અપોન ડેલ એક્સ થતા હતા. ત્યારે આપણા ફંક્શનને કીધું હતું આપણે એનાલિટિક ફંક્શન. મીન્સ કોઈ એનાલિટિક ફંક્શન હોય તો આપણે આ કન્ડિશન રિસ્પેક્ટ કરતું હોવું જોઈએ. તો એ જ રીતે મિત્રો આપણું જે પોલાર ઇક્વેશન છે યુ ઓફ આર થીટા પ્લસ આઈ વી ઓફ આર થીટા એ એનાલિટિક ફંક્શન છે. ધેટ મીન્સ એ કન્ડિશન સેટિસ્ફાય કરતું હોવું જોઈએ. આપણે કન્ડિશન મેળવવાની થશે ડેલ યુ અપોન ડેલ આર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા એન્ડ ડેલ યુ અપોન ડેલ થીટા ઇઝ ઇક્વલ ટુ માઇનસ આર ડેલ વી અપોન ડેલ આર. સો લેટ્સ ઓબ્ટેન ધીસ ફોર્મ્યુલા. સો વી એવા ફંક્શન મિત્રો આપણું ફંક્શન આપેલું છે એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ યુ ઓફ આર થીટા પ્લસ આઈ વી ઓફ આર થીટા ઇન પોલાર ફોર્મ. આપણું જે ફંક્શન હશે એ કેવા ફોર્મમાં હશે? આર અને થીટા ફોર્મમાં હશે. સો એઝ વી નો એક્સ ઇઝ ઇક્વલ ટુ આર કોસ થીટા એન્ડ વાય ઇઝ ઇક્વલ ટુ આર સાઇન થીટા. સો એઝ વી નો રિલેશન બિટવીન ધી કાર્ટેશિયન ઇક્વેશન, કાર્ટેશિયન કોઓર્ડિનેટ એન્ડ પોલાર કોઓર્ડિનેટ. સો એક્સ ઇઝ ઇક્વલ ટુ આર કોસ થીટા એન્ડ વાય ઇઝ ઇક્વલ ટુ આર સાઇન થીટા. હવે મિત્રો એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર કરીએ તો શું થશે? આર સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા પ્લસ આર સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા થશે. સો વેલ્યુ ઓફ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર ઇઝ આર સ્ક્વેર એન્ડ એઝ વી નો થીટા ઇઝ ઇક્વલ ટુ here we write as the y upon x is equal to r sin theta upon r cos theta. મિત્રો r ઉડી જશે, અહીં થશે y upon x is equal to tan theta. ready? So theta is equal to tan inverse y upon x. So this is the value as you know already. X is equal to r cos theta, y is equal to r sin theta, x square plus y square is equal to r square and theta is equal to tan inverse y by x. તો મિત્રો આપણે અગર આર સ્ક્વેર છે, આર સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર છે. રેડી? તો આરની વેલ્યુ થશે અંડર રૂટ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર એન્ડ થીટા ઇઝ ઇક્વલ ટુ ટેન ઇન્વર્સ વાય અપોન એક્સ એઝ ઇટ ઇઝ. હવે મિત્રો આર છે આપણું, એ આર કેનું ફંક્શન થઈ ગયું? એક્સ અને વાયનું. સો આર ઇઝ અ ફંક્શન ઓફ એક્સ એન્ડ વાય. સિમિલરલી થીટા ઇઝ ઓલ્સો ફંક્શન ઓફ એક્સ એન્ડ વાય, કારણ કે થીટાની વેલ્યુ આપણી પાસે છે ટેન ઇન્વર્સ વાય અપોન એક્સ. સો આર ઇઝ અ ફંક્શન ઓફ એક્સ એન્ડ વાય એન્ડ થીટા ઇઝ ઓલ્સો ફંક્શન ઓફ એક્સ એન્ડ વાય. મિત્રો આર અને થીટા એ કેના ફંક્શન છે? યુ કેનું ફંક્શન છે? આર અને થીટાનું. અને વી પણ કેનું ફંક્શન છે? આર અને થીટાનું. સો હિયર વેટ ઇઝ ધી યુ ઇઝ ધ ફંક્શન ઓફ આર એન્ડ થીટા. તો મિત્રો આપણું એ ફોર્મ આ રીતે થશે યુ કેનું ફંક્શન છે? આર અને થીટાનું ફંક્શન છે. રેડી? અને આર પાછું કેનું ફંક્શન છે? એક્સ અને વાયનું. અને થીટા પણ કેનું ફંક્શન છે? એક્સ અને વાયનું. હવે મિત્રો આપણે મેળવવાના છે ડેલ યુ અપોન ડેલ આર ઇઝ ઇક્વલ ટુ, મેળવવાના આપણે આ છે ડેલ યુ અપોન ડેલ આર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા. સો ફર્સ્ટ ઓફ ઓલ વી ઓપ્ટેન ધીસ રિઝલ્ટ ડેલ યુ અપોન ડેલ આર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા. મિત્રો આપણે જોયું પ્રમાણે યુ થશે ફંક્શન આર અને થીટાનું અને આર અને થીટા ફંક્શન થશે એક્સ અને વાયના. તો મિત્રો આ પાર્શિયલ ડિફરન્શિએશન નિયમ પ્રમાણે આપણે જાણીએ છીએ ફંક્શન યુનું વિથ રિસ્પેક્ટ ટુ એક્સ આપણે પાર્શિયલ ડેરિવેટિવ કરવું છે. મીન્સ યુથી એક્સ સુધી પહોંચવાના કેટલા રસ્તા છે મિત્રો? તો અહીંયા થશે યુથી આર અને આરથી એક્સ. બીજો રસ્તો આપણી પાસે છે યુથી થીટા અને થીટાથી એક્સ સુધી. તો આપણે ઓલરેડી સેમેસ્ટર નંબર 2માં પાર્શિયલ ડેરિવેટિવના નિયમ આપણે શીખી ગયા છીએ. રેડી? તો ફંક્શન યુનું પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરીએ તો એને કઈ રીતે લખાશે? ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ, અહીંયા મિત્રો યુથી આર જાય મીન્સ ડેલ યુ અપોન ડેલ આર થશે. યુથી આર મીન્સ ડેલ યુ અપોન ડેલ આર અને આરથી એક્સનું લખાશે મિત્રો ડેલ આર અપોન ડેલ એક્સ. સો ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ ડેલ યુ અપોન ડેલ આર ઇન્ટુ ડેલ એક્સ. એ રીતે મિત્રો બીજો આપણો રસ્તો છે યુથી થીટા અને થીટાથી એક્સ. તો અહીંયા લખાશે ડેલ યુ અપોન ડેલ થીટા અને થીટાથી એક્સ મીન્સ ડેલ થીટા અપોન ડેલ એક્સ. તો મિત્રો જેટલા રસ્તા હોય એને બધાનું આપણે શું કરીએ છીએ? એડિશન કરીએ છીએ. તો આ ફર્સ્ટ વે યુથી એક્સ સુધી પહોંચવાનું. રેડી? યુથી આરથી એક્સ. અને બીજો રસ્તો જે આપણે યુથી થીટા અને થીટાથી એક્સ. તો અહીંયા મિત્રો જે વેલ્યુ મળે છે એનું આપણે એડિશન કરીએ છીએ. આ બેનું મિત્રો મલ્ટિપ્લિકેશન થશે અને આ બેનું મલ્ટિપ્લિકેશન થશે અને આ બંનેનું થશે એડિશન. સો ડેલ યુ અપોન ડેલ એક્સ રિટન એઝ ધી ડેલ યુ અપોન ડેલ આર ઇન્ટુ ડેલ આર અપોન ડેલ એક્સ પ્લસ ડેલ યુ અપોન ડેલ આર ડેલ યુ અપોન ડેલ થીટા ઇન્ટુ ડેલ થીટા અપોન ડેલ એક્સ.
del u upon del r into del r upon del x પ્લસ del u upon del theta into del theta upon del x. તો આ મિત્રો વેલ્યુ થઈ ગઈ del u upon del x ની. એ જ રીતે વેલ્યુ લખાશે del u upon del y. તો મિત્રો del u upon del y સુધી પહોંચવાના આપણે બે રસ્તા છે, u2r and r2y. સિમિલરલી u2 theta and theta 2y. તો એની વેલ્યુ લખાશે મિત્રો del u upon del r into del r upon del y plus del u upon del theta plus del theta upon del y. So here we just write the value of del u upon del x and del u upon del y is by rules of partial differentiation, and this called the equation number 1. મિત્રો આ જે બંને વેલ્યુ મળી છે આપણે ઇક્વેશન નંબર 1 કહી દઈએ છીએ. મિત્રો સિમિલર આ જ રીતે આપણું v પણ કેનું ફંક્શન છે, r અને થીટાનું ફંક્શન છે, અને r થીટા ગઈને પાછા કેના ફંક્શન છે, x અને y ના. Here we already rated v is the function of r and theta, u is the function of r theta and v is also function of r theta. તો મિત્રો જે રીતે આપણે del u upon del x અને del u upon del y મેળવેલ છે એ જ રીતે આપણને મળશે del v upon del x અને del v upon del y. તો મિત્રો આમાં જે u આવેલા છે એની જગ્યાએ થઈ જશે v, બાકી એઝ ઇટ ઇઝ રહેશે. So v is a function of r and theta is the function of x and y. So again here we similarly write the value for del v upon del x. તો del v upon del x ની વેલ્યુ થશે મિત્રો del v upon del r and del r upon del x plus del v upon del theta into del theta upon del x. So this is the first value. Del v upon del y ની વેલ્યુ થશે મિત્રો del v upon del r into del r upon del y, del v upon del r into del r upon del y plus del v upon del theta into del theta upon del y. This is called the equation number 2. તો મિત્રો આપણને અહીંયા બે ઇક્વેશન મળ્યા છે, ઇક્વેશન 1 અને 2. તો અહીં મિત્રો આપણને ટોટલ 4 વેલ્યુ મળી છે આપણને del u upon del x, del u upon del y and del v upon del x and del v upon del y. This is called the equation number 2. હવે મિત્રો આપણી પાસે ફંક્શન u અને we have a function r and theta. મિત્રો આપણી પાસે ફંક્શન r અને થીટા છે, રેડી. r ની વેલ્યુ છે √x² + y² અને થીટાની વેલ્યુ છે આપણે આગળ tan inverse y upon x. હવે મિત્રો આમાંથી આપણી પાસે કઈ કઈ વેલ્યુ છે આપણે અહીંયા સબસ્ટિટ્યુટ કરવાની રહેશે. del u upon del r ની વેલ્યુ છે નહીં, મીન્સ આપણી પાસે del u upon del r નથી, પણ del r upon del x આપણને મળી શકે છે. કેવી રીતે મળશે મિત્રો જોવો જોઈએ. r આપણી પાસે ફંક્શન છે r is equal to છે √x² + y². આનું પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ x કરે એટલે કઈ વેલ્યુ મળે આપણને del r upon del x. એ જ રીતે પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ y કરે કઈ વેલ્યુ મળશે del r upon del y. તો મિત્રો r ઉપરથી આપણને બે વેલ્યુ મળશે del r upon del x અને del r upon del y. એ જ રીતે થીટા ઉપરથી આપણને મિત્રો બે વેલ્યુ મળશે del theta upon del y and del theta upon del x. So first of all here we obtain this 4 value અને કેવી રીતે મળશે મિત્રો r નું પાર્શિયલ ડિફરન્શિએશન કરવાથી અને થીટાનું પાર્શિયલ ડિફરન્શિએશન કરવાથી, રેડી. તો આપણને મિત્રો જે 4 વેલ્યુ મળે છે del r upon del x, del r upon del y, del theta upon del y and del theta upon del x, એને આપણે ઇક્વેશન 1 અને 2 માં સબસ્ટિટ્યુટ કરીશું. જેમ કે આ જગ્યાએ મિત્રો del r upon del x છે, del theta upon del x, del r upon del y, del theta upon del y. તો એ વેલ્યુઝને આપણે ઇક્વેશન 1 અને 2 માં સબસ્ટિટ્યુટ કરીશું. સો ફર્સ્ટ ઓફ ઓલ here we obtain this value. મિત્રો આપણી પાસે r છે √x² + y². આનું પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ x કરી મિત્રો તો અહીં લખેલું છે del r upon del x. શું થશે √x નું ડેરિવેટિવ એઝ વી નો √x નું ડેરિવેટિવ થશે 1/2 √x. તો એ જ રીતે મિત્રો √x² + y² નું ડેરિવેટિવ થશે 1/2 √x² + y². પણ એ પૂરું થઈ જશે નહીં, બાજુમાં x² નું થશે 2x. તો મિત્રો અહીં 2 કટ થઈ જશે એટલે del r upon del x ની વેલ્યુ મળશે આપણને x upon √x² + y². હવે મિત્રો √x² + y² બરાબર કોણ છે r છે, તો છેદમાં લખાશે r. તો ફાઇનલી આપણને કઈ વેલ્યુ મળશે x upon r. તો આપણને del r upon del x ની વેલ્યુ મળશે x upon r. So here we get the value del r upon del x is equal to x upon r. એ જ રીતે મિત્રો y ની મળશે, રેડી. તો del r upon del y થશે y upon r. તો આપણને બે વેલ્યુ મિત્રો મળી ગઈ છે del r upon del x મળ્યા આપણને x upon r અને del r upon del y આપણને મળ્યા છે y upon r.
જે રીતે મિત્રો આપણે વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કર્યું છે એ જ રીતે વિથ રિસ્પેક્ટ ટુ વાય થશે. તો કે અહીંયા 2x આવ્યા હતા એની જગ્યાએ આવી જશે 2y. રેડી? તો આપણને છેદમાં મળશે y/√x² પ્લસ y². હવે આના બરાબર મિત્રો r લખાશે એટલે આપણને વેલ્યુ થઈ જશે y/r. સો હિયર વી ગેટ ટુ વેલ્યુ ∂r/∂x એન્ડ ∂r/∂y. હવે મિત્રો આપણે કે થીટા છે tan ઇન્વર્સ y/x. આનું પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરીએ મિત્રો આપણે શું લખાશે ∂θ/∂x ઇઝ ઇક્વલ ટુ એઝ વી નો tan ઇન્વર્સ એક્સનું થશે 1/1 પ્લસ x². 1/1 પ્લસ x². tan ઇન્વર્સ એક્સનું. રેડી? તો આ મિત્રો આપણે અગર ફંક્શન છે y/x તો નિયમ પ્રમાણે થશે 1/1 પ્લસ x² મીન્સ y²/x². મિત્રો અહીંયા પૂરું નહીં થઈ જાય આપણે વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરી જઈએ તો y/xનું બાજુમાં થશે તો y એજ ઇટ ઇઝ 1/xનું થશે -1/x² મીન્સ -y/x². હવે મિત્રો અહીં એલસીએમ લઈ એટલે જે x² છે એ ક્યાં આવી જશે અંશમાં આવી જશે. અંશમાં આવશે એટલે x² કટ થઈ જશે. રેડી? તો ફાઇનલી આપણને મિત્રો આન્સર મળશે -y/ અહીં x² એલસીએમ લેવાશે એટલે x² પ્લસ y². સો ઇઝ ઇક્વલ ટુ -y/ મિત્રો આપણે આરની વેલ્યુ છે r બરાબર આપણે લખી છે √x² પ્લસ y² લખી છે. રેડી? હવે બંને બાજુ સ્ક્વેર કરી તો થઈ જશે x² પ્લસ y² થઈ જશે. સો x² પ્લસ y² ઇઝ નથિંગ બટ ધી r². સો ફાઇનલી વી ગેટ ધ વેલ્યુ -y/r². ∂θ/∂x ઇઝ ઇક્વલ ટુ 1/1 પ્લસ y² પ્લસ x². બાજુમાં મિત્રો 1/xનું થશે -1/x² મીન્સ -y/x². મિત્રો અહીં x² કટ થઈ જશે અને અહીં એલસીએમ લેવાશે x². ધેટ મીન્સ વી ગેટ ધ વેલ્યુ -y/x² પ્લસ y². બટ વી હેવ r ઇઝ ઇક્વલ ટુ √x² પ્લસ y². બંને બાજુ સ્ક્વેર કરીએ તો મિત્રો થઈ જશે x² પ્લસ y². સો હિયર વી રાઇટ x² પ્લસ y² ઇઝ ઇક્વલ ટુ r². એ જ રીતે મિત્રો આપણે વિથ રિસ્પેક્ટ ટુ y મેળવી તો થીટા ઇઝ ઇક્વલ ટુ tan ઇન્વર્સ y/x. સો ∂θ/∂y ઇઝ ઇક્વલ ટુ 1/1 પ્લસ y²/x². હવે મિત્રો રિસ્પેક્ટ ટુ y કરી છે તો y તો અંશમાં છે તો yનું થશે 1 અને x કોન્સ્ટન્ટ કાઉન્ટ થશે તો 1/x. હવે મિત્રો અહીંથી x² એલસીએમ લેવાશે અને x² અંશમાં વહી જશે. રેડી? તો આપણને ફાઇનલ કઈ ટર્મ મળશે x²/x² પ્લસ y² અને બાજુમાં છે 1/x. તો અહીંથી 1/x x કટ થઈ જશે તો ફાઇનલી આપણને મિત્રો વધશે x/x² પ્લસ y² બરાબર લખાશે r². સો x²/r². સો ધીસ ઇઝ ધ વેલ્યુ ઓફ ∂θ/∂y. તો મિત્રો આપણને ચારે વેલ્યુ મળી ગઈ છે. રેડી? ∂θ/∂y મળશે આપણને x/r. હવે મિત્રો આજે આપણને ચાર વેલ્યુ મળેલી છે એને આપણે ઇક્વેશન 1 અને 2 માં સબસ્ટિટ્યુટ કરીશું. સો ધીસ ઇઝ ધ ઇક્વેશન નંબર 1. તો આમાં મિત્રો કયા વેલ્યુ આપણે સબસ્ટિટ્યુટ કરીશું અહીંયા સબસ્ટિટ્યુટ કરીશું ∂r/∂θ, ∂θ/∂x, ∂r/∂y એન્ડ ∂θ/∂y. એ જ રીતે મિત્રો આપણે ઇક્વેશન નંબર 2 માં સબસ્ટિટ્યુટ કરીશું કઈ વેલ્યુ ∂r/∂x, ∂θ/∂x, ∂r/∂y એન્ડ ∂θ/∂y. So substitute all the value in equation 1 and 2 we get. So ∂u/∂x is equal to ∂u/∂r. મિત્રો આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરેલ છે. રેડી? x/r. અહીંયા વેલ્યુ આપણે સબસ્ટિટ્યુટ કરેલ છે -y/r. રેડી? તો અગેન મિત્રો આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરી દીધી છે ચારે ઇક્વેશનમાં ∂u/∂x, ∂u/∂y અને ∂v/∂x ઇક્વલ ટુ ∂v/∂y. તો મિત્રો આખા જે ચારે ઇક્વેશન છે એને આપણે ઇક્વેશન નંબર 3 આપેલા છે. સો ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 3. નાવ અગેન મિત્રો આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીશું. આપણે તો કઈ વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીશું મિત્રો આપણને ખબર છે x બરાબર આપણી પાસે છે x ઇઝ ઇક્વલ ટુ r cos θ. રેડી? તો x/r લખાશે cos θ. તો મિત્રો x/r ની વેલ્યુ લખાશે પાછી cos θ લખાશે. રેડી? x/r આપણે ઓલરેડી મેળવેલા છે તો x/r ની જગ્યાએ લખાશે cos θ. એ જ રીતે મિત્રો y/r લખાશે y/r લખાશે sin θ. તો અગેન મિત્રો આપણે પાછી બે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીશું y/r બરાબર sin θ લખીશું અને x/r ઇઝ ઇક્વલ ટુ આપણે સબસ્ટિટ્યુટ કરીશું cos θ. તો મિત્રો આપણે ઇક્વેશન 3 જેને આપેલું છે એની અંદર આપણે પાછા
एक्स अपॉन आर बराबर सब्स्टिट्यूट करीशुं cos थीटा અને y अपॉन आर सब्स्टिट्यूट करीशुं sin थीटा. सो नाउ वी सब्स्टिट्यूट दिस वैल्यू इन इक्वेशन 3. सो फ्रॉम इक्वेशन 3 तो मित्रों આપણે ઇક્વેશન 3 માં એ વેલ્યુ સબસ્ટિટ્યુટ કરેલ છે. તો મિત્રો આપણે દરેક ઇક્વેશન આપણે અલગ અલગ ઇક્વેશન આપેલા છે. ડેલ યુ અપોન ડેલ એક્સ ને આપણે કીધા છે ઇક્વેશન નંબર 4. ડેલ યુ અપોન ડેલ વાય ને આપણે કીધા છે ઇક્વેશન 5. ડેલ યુ અપોન ડેલ એક્સ ને આપણે ઇક્વેશન 6 આપેલા છે અને ડેલ યુ અપોન ડેલ વાય ને ઇક્વેશન નંબર 7 આપેલા છે. રેડી. તો આ મિત્રો આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરે છે. રેડી. એક્સ અપોન આર લખાશે cos થીટા, વાય અપોન હવે મિત્રો અહીં વાય અપોન આર સ્ક્વેર છે. રેડી. તો આપણે આગળ વાય અપોન આર બરાબર સાઇન થીટા છે. વી હેવ અ વેલ્યુ વાય અપોન આર સાઇન થીટા. તો અહીં મિત્રો વાય અપોન આર સ્ક્વેર છે તો હું લખાશે સાઇન થીટા અપોન આર. સાઇન થીટા અપોન આર, કારણ કે વાય અપોન આર સાઇન થીટા થશે તો એક આર તો રહેવાના છે. રેડી. છેદમાં તો વાય અપોન આર સ્ક્વેર ઇઝ નથિંગ બટ ધી સાઇન થીટા અપોન આર. તો એક્સ અપોન આર આપણે લખેલા છે સાઇન થીટા, વાય અપોન આર સ્ક્વેર આપણે લખેલા છે સાઇન થીટા અપોન આર. એ જ રીતે વાય અપોન આર લખેલા છે આપણે સાઇન થીટા અને એક્સ અપોન આર લખેલા છે કોસ થીટા. રેડી. એ જ રીતે મિત્રો આમાં સબસ્ટિટ્યુટ આપણે વેલ્યુ કરેલી છે 4 અને એના ઉપરથી આપણે બીજા 4 ઇક્વેશન મળ્યા છે જેને આપણે ઇક્વેશન નંબર 4, 5, 6 અને 7 આપેલા છે. હવે મિત્રો આપણે કાર્ટેશિયન CR કન્ડિશન છે એનો યુઝ કરીશું. આપણું કાર્ટેશિયન ઇક્વેશન આપણે જાણીએ છીએ f of z is equal to u plus iv. એ એનાલિટિક હોય ત્યારે શું કરે છે, આપણી CR કન્ડિશન સેટિસ્ફાય કરે છે. મીન્સ ડેલ યુ અપોન ડેલ એક્સ is equal to del v upon del y and del u upon del y is equal to minus del v upon del x. તો મિત્રો આપણું કાર્ટેશિયન ઇક્વેશન છે f of z u plus iv એ કેવું છે, એનાલિટિક હોય. જ્યારે એનાલિટિક હોય ત્યારે શું કરશે, આપણી CR કન્ડિશન સેટિસ્ફાય કરશે. સો અવર ફંક્શન f of z u plus iv is the analytic function that means satisfy the CR condition. So here we use our CR condition. CR condition પ્રમાણે શું થશે મિત્રો, ડેલ યુ અપોન ડેલ એક્સ એની વેલ્યુ કેના બરાબર થશે, એની વેલ્યુ થશે મિત્રો આપણી ડેલ વી અપોન ડેલ વાય થશે. મીન્સ આપણું જ્યાં ઇક્વેશન છે મિત્રો પોલારમાં એને આપણે કાર્ટેશિયનમાં ઓલરેડી કન્વર્ટ કરેલ છે. આ મિત્રો જે આપણું ફંક્શન હતું યુ એ કેનું હતું, આર અને થીટાનું હતું. રેડી. અને ફાઇનલી કેનું ફંક્શન થશે, એક્સ અને વાયનું. તો આપણું યુ જે પોલાર ફોર્મ હતું એને આપણે કન્વર્ટ કરેલ છે કાર્ટેશિયન ફોર્મમાં. તો કાર્ટેશિયન ફોર્મમાં આપણે ફંક્શન ઓલરેડી કેવું કીધું છે, we have already said function is the analytic function. તો એ ફંક્શન મિત્રો આપણે કાર્ટેશિયન ફોર્મમાં કન્વર્ટ કરેલ છે. રેડી. તો કાર્ટેશિયન ફોર્મમાં તો આપણી આગળ CR કન્ડિશન છે જ. જો એફ ઓફ ઝેડ આપણું એનાલિટિક ફંક્શન હોય, એનાલિટિક ફંક્શન હોય તો એ CR કન્ડિશન સેટિસ્ફાય કરવાનું છે. તો આપણું જે પોલાર ઇક્વેશન હતું મિત્રો એને આપણે કાર્ટેશિયન ફોર્મમાં કન્વર્ટ કરેલ છે. કાર્ટેશિયનમાં કન્વર્ટ કર્યું છે દેટ મીન્સ આપણું જે એફ ઓફ ઝેડ ફંક્શન છે એ એનાલિટિક ફંક્શન છે. દેટ મીન્સ આપણી CR કન્ડિશન સેટિસ્ફાય કરશે, કારણ કે કાર્ટેશિયન માટે આપણે ઓલરેડી કન્ડિશન મેળવેલી છે. તો એટલા માટે મિત્રો આપણે અહીંયા લખી શકીએ છીએ સો ધેટ્સ વાય હિયર વી રાઇટ ડેલ યુ અપોન ડેલ એક્સ ઇક્વલ ટુ ડેલ વી અપોન ડેલ વાય. એટલા માટે મિત્રો આપણે CR કન્ડિશન આપણે યુઝ કરેલી છે. રેડી. તો ડેલ યુ અપોન ડેલ એક્સ ઇક્વલ થશે ડેલ વી અપોન ડેલ વાય. મિત્રો આપણે આગળ ડેલ યુ અપોન ડેલ એક્સ અને ડેલ યુ અપોન ડેલ વાય બંનેની વેલ્યુ છે. નાઉ સી ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ડેલ યુ અપોન ડેલ એક્સ ઇક્વલ ટુ ધીસ એન્ડ ડેલ યુ અપોન ડેલ વાય, ડેલ યુ અપોન ડેલ એક્સ એન્ડ ડેલ વી અપોન ડેલ વાય ઇઝ ઇક્વલ ટુ ધીસ. સો વી રાઇટ એઝ બોથ વેલ્યુ કમ્પેર. તો મિત્રો આપણે બંનેની વેલ્યુ લખેલી છે ડેલ યુ અપોન ડેલ એક્સ ઇક્વલ ટુ ડેલ યુ અપોન ડેલ વાય. તો આપણે ડેલ યુ અપોન ડેલ એક્સની વેલ્યુ છે. રેડી. ના આપણી ડેલ વી અપોન ડેલ વાયની વેલ્યુ છે. હવે મિત્રો જે આ ડેલ વી અપોન ડેલ થીટા કોસ થીટા અપોન આર છે ને આપણે લેફ્ટ હેન્ડ સાઈડમાં લઈ આવી છીએ. રેડી. અને આ બાજુ સાઇનવાળી ટર્મ્સને આ બાજુ લઈ આવી છીએ. ટૂંકમાં આપણે કોસવાળી ટર્મ એક બાજુ ભેગી કરી છે અને સાઇનવાળી ટર્મ્સ એક બાજુ ભેગી કરી છે, જેનાથી આપણે કોસ થીટા અને સાઇન થીટાને આપણે કોમન લઈ શકીએ. તો મિત્રો આ કોસ થીટાવાળી ટર્મ્સને આ બાજુ લઈ આવી છીએ અને સાઇન થીટાવાળી ટર્મ્સને આ બાજુ લઈ આવી છે આપણે. રેડી. તો આ ટર્મ્સને મિત્રો આપણે આ બાજુ લઈ આવી તો લખાશે ડેલ યુ અપોન ડેલ આર ઇન્ટુ કોસ થીટા. આ ટર્મ્સ મિત્રો પોઝિટિવ હતી, આ બાજુ આવશે નેગેટિવ થઈ જશે. સો માઇનસ ડેલ યુ અપોન ડેલ થીટા કોસ થીટા અપોન આર ઇઝ ઇક્વલ ટુ આ ટર્મ્સ મિત્રો એજ ઇટ ઇઝ છે ડેલ યુ અપોન ડેલ આર સાઇન થીટા. આ નેગેટિવ ટર્મને આ બાજુ લઈ આવી છે તો ડેલ યુ અપોન ડેલ થીટા સાઇન થીટા અપોન આર. મિત્રો આ ટર્મ્સમાંથી કોમન નીકળી જશે કોસ થીટા અને આ બાજુ કોમન નીકળી જશે સાઇન થીટા. સો નાવ વી ટેક કોમન.
તો મિત્રો બંને બાજુમાંથી કોસ થીટા અને સાઇન થીટા આપણે કોમન કાઢેલા છે. બીજી વસ્તુ મિત્રો અહીંથી આપણે જો કોમન લઈ છીએ તો અહીં લખાશે આ કોસ થીટા કોમન લીધા છે રેડી, ડેલ યુ અપોન ડેલ આર માઇનસ ડેલ વી અપોન ડેલ આર ઇન્ટુ 1 અપોન આર ઇઝ ઇક્વલ ટુ આ બાજુ આપણે કોમન લીધા છે સાઇન થીટા. અહીં બ્રેકેટમાં વધશે ડેલ વી અપોન ડેલ આર પ્લસ ડેલ યુ અપોન ડેલ થીટા ઇઝ ઇક્વલ. મિત્રો આ જે ટર્મ્સ છે સાઇન થીટા વડે આ બાજુ આપણે લઈ આવી છે રેડી. તો લખાશે હવે કોસ થીટા ઇન્ટુ ડેલ યુ અપોન ડેલ આર માઇનસ 1 અપોન આર ડેલ યુ અપોન ડેલ આર માઇનસ સાઇન થીટા ડેલ યુ અપોન ડેલ આર પ્લસ 1 અપોન આર ડેલ યુ અપોન ડેલ થીટા ઇઝ ઇક્વલ ટુ 0. મીન્સ જે આપણી રાઇટ હેન્ડ સાઇડમાં ટર્મ્સ હતી મિત્રો આ ટર્મ્સમાંથી આપણે સાઇન થીટા કોમન લીધા છે અને કોમન લીધા બાદ એ ટર્મ્સને આ બાજુ આપણે લઈ આવી છે રેડી. તો આ બાજુ લખાશે હવે 0. તો એને આપણે ઇક્વેશન નંબર 8 આપેલા છે. ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 8. એ જ રીતે મિત્રો આપણે બીજી શેર કન્ડિશન યુઝ કરી છે અહીં ડેલ યુ અપોન ડેલ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ વી અપોન ડેલ એક્સ. તો અગેન મિત્રો આપણી પાસે જે વેલ્યુ છે અહીં લખેલી છે. હિયર વી રાઇટ ધ વેલ્યુ ઓફ ડેલ યુ અપોન ડેલ વાય એન્ડ ધીસ ધ વેલ્યુ ઓફ ડેલ વી અપોન ડેલ એક્સ. મિત્રો આપણે આગળ માઇનસ છે અને આપણે ડેલ વી અપોન ડેલ એક્સને આપણે માઇનસ વડે મલ્ટીપ્લાય કરી છે રેડી. તો આપણે ડેલ વી અપોન ડેલ એક્સ ટર્મ જોઈએ અહીંયા. તો આ ડેલ વી અપોન ડેલ એક્સને આપણે માઇનસ વડે મલ્ટીપ્લાય કરી એટલે આ ટર્મ્સ માઇનસ થઈ જશે અને આ ટર્મ્સ થઈ જશે પોઝિટિવ. તો મિત્રો આ ટર્મ્સને આપણે ફર્સ્ટ લખેલી છે અને આ ટર્મ્સને ત્યારબાદ લખેલી છે. તો કમ્પેર કરાવી મિત્રો તો આ આપણી ડેલ યુ અપોન ડેલ વાયની વેલ્યુ થશે અને આ વેલ્યુ લખેલી છે મિત્રો આપણે કેને લખેલી છે માઇનસ ડેલ વી અપોન ડેલ એક્સની. અગેન મિત્રો સેમ સાઇનવાળી ટર્મ્સને આ બાજુ આપણે લઈ આવ્યા છીએ અને કોસવાળી ટર્મ્સને આ બાજુ લઈ આવી છીએ રેડી. તો અગેન આપણે સાઇન થીટા અને કોસ થીટા કોમન કાઢેલા છે. કોમન કાઢ્યા બાદ મિત્રો જે આ રાઇટ હેન્ડ સાઇડમાં આપણી ટર્મ છે અને લેફ્ટ હેન્ડ સાઇડમાં લઈ આવી છે રેડી. એટલે લખાશે પ્લસ કોસ થીટા ડેલ વી અપોન ડેલ આર પ્લસ 1 અપોન આર ડેલ યુ અપોન ડેલ થીટા પ્લસ સાઇન થીટા ડેલ યુ અપોન ડેલ આર માઇનસ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા ઇઝ ઇક્વલ ટુ 0. જે રીતે મિત્રો આપણે ઇક્વેશન 8 મેળવેલ છે એ રીતે ઇક્વેશન 9 મેળવેલ છે રેડી. બંને બાજુથી સાઇન થીટા અને કોસ થીટા કોમન લીધા છે અને આપણે બંને ટર્મ્સને એક બાજુ ભેગી કરી છે મીન્સ રાઇટ લેફ્ટ હેન્ડ સાઇડમાં આપણે લખી છે. સો ઇઝ ઇક્વલ ટુ 0. ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 9. એને મિત્રો આપણે ઇક્વેશન નંબર 9 કહી દીધા છે. હવે મિત્રો આપણી પાસે બે ઇક્વેશન આવી ગયા છે ઇક્વેશન નંબર 8 એન્ડ ઇક્વેશન નંબર 9. હવે મિત્રો આપણે ઓબ્ઝર્વ કરીએ તો આપણે મેળવવાનું શું છે શેર કન્ડિશન આપણે રિકોલ કરીએ તો આપણે મેળવવાનું આ છે ડેલ યુ અપોન ડેલ આર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા. હવે જોજો મિત્રો ઇક્વેશન 8 અને 9માં આવી ટર્મ્સ આપણને ક્યાંય દેખાય છે ડેલ યુ અપોન ડેલ આર ઇઝ ઇક્વલ ટુ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા અથવા આવી ટર્મ્સ આપણને મળી છે ડેલ યુ અપોન ડેલ આર માઇનસ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા ઇઝ ઇક્વલ ટુ 0. તો આવી રહી આપણી ટર્મ્સ મિત્રો ડેલ યુ અપોન ડેલ આર માઇનસ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ આર. સિમિલરલી એ રીતે મિત્રો આપણે ઇક્વેશન નંબર 9માં જોઈએ તો આપણી પાસે અહીં વેલ્યુ થશે ડેલ યુ અપોન ડેલ આર ઇઝ ઇક્વલ ટુ માઇનસ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા. મિત્રો અહીંયા ડેલ વી અપોન ડેલ આર છે થીટા કરી નાખજો. ધીસ ઇઝ ધ પ્રિન્ટિંગ મિસ્ટેક. હિયર વી રાઇટ ધ ડેલ વી અપોન ડેલ થીટા. સો પ્લીઝ ચેન્જ ધીસ વેલ્યુઝ ડેલ વી અપોન ડેલ આર. અહીં મિત્રો આપણે ડેલ વી અપોન ડેલ થીટા છે આ ટર્મ્સને આ બાજુ લઈ આવી છે એટલે અહીં મિત્રો આર લખાઈ ગયા છે થીટાની જગ્યાએ. સો જસ્ટ ચેન્જ ધીસ વેલ્યુ ડેલ વી અપોન ડેલ થીટા. તો અહીંયા પણ એ મિસ્ટેક રહેશે મિત્રો ડેલ વી અપોન ડેલ થીટા કરી નાખજો અહીંયા ડેલ વી અપોન ડેલ થીટા. એન્ડ ઓબ્ઝર્વ ધ ઇક્વેશન નંબર 9 રેડી. તો ઇક્વેશન 9માં પણ મિત્રો આપણી પાસે આ ટર્મ ડેલ યુ અપોન ડેલ આર માઇનસ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા. તો મિત્રો આપણે આ ટર્મ્સ જોઈ છે હવે એમાંથી આપણે આ ટર્મ્સ જોતી નથી મીન્સ કોસ થીટા ડેલ વી અપોન ડેલ આર પ્લસ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા પણ નથી જોતા અને સાઇન થીટા પણ મિત્રો આપણે જોતા નથી. તો આપણે ઇક્વેશન 8 અને 9માં એવું શું કરી કે જેનાથી આ બે ટર્મ્સ આપણી ડિલીટ થઈ જાય મીન્સ એ નીકળી જાય. તો મિત્રો અહીંયા જોવો જોઈએ સાઇન થીટા છે રેડી અને અહીંયા આપણી પાસે જે ટર્મ છે ઇક્વેશન નંબર 8 એમાં કોસ થીટા છે.
તો આપણી પાસે મિત્રો ફોર્મ્યુલા છે કોસ સ્ક્વેર થીટા પ્લસ સાઇન સ્ક્વેર થીટા એના બરાબર 1 થઈ જશે. અને આ ટર્મ્સ તો મિત્રો બંનેમાં કોમન છે તો કોમન નીકળી જશે. દેટ મીન્સ અહીંયા મિત્રો આપણે કોસ સ્ક્વેર કરવો હોય તો આ ઇક્વેશન આપણે કોસ વડે મલ્ટીપ્લાય કરવા પડે અને ઇક્વેશન 9 ને સાઇન વડે મલ્ટીપ્લાય કરવા પડે. અને બંનેનું એડિશન કરીએ તો આ બે ટર્મ્સ મિત્રો આપણી કોમન છે નીકળી જશે. તો વધશે કોસ સ્ક્વેર થીટા પ્લસ સાઇન સ્ક્વેર થીટા અને આ ટર્મ્સ મિત્રો નીચે દર કટ થઈ જશે કારણ કે એ પણ સેમ થઈ જશે. તો આપણે ઇક્વેશન નંબર 8 ને મિત્રો કોસ વડે મલ્ટીપ્લાય કરી છે અને ઇક્વેશન 9 ને આપણે સાઇન વડે મલ્ટીપ્લાય કરી છે. રેડી? સો હિયર વી રાઇટ એઝ ધી ઇક્વેશન 8 મલ્ટીપ્લાય વિથ ધી કોસ થીટા એન્ડ ઇક્વેશન 9 મલ્ટીપ્લાય વિથ ધી સાઇન થીટા. તો મિત્રો એ કરવાથી આપણા ટર્મ્સ મળશે કોસ સ્ક્વેર થીટા ડેલ યુ અપોન ડેલ આર માઇનસ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા, અહીં થીટા કરી નાખજો, ડેલ વી અપોન ડેલ થીટા માઇનસ સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા ડેલ વી અપોન ડેલ આર પ્લસ 1 અપોન આર ડેલ યુ અપોન ડેલ થીટા. મીન્સ આપણું જે ઇક્વેશન 8 છે એને આપણે કોસ વડે મલ્ટીપ્લાય કરેલ છે. રેડી? અને પ્લસ ઇક્વેશન 9 ને આપણે સાઇન વડે મલ્ટીપ્લાય કરેલ છે. તો મિત્રો આ બે ટર્મ્સ સેમ થઈ જશે. સાઇન થીટા કોસ થીટા ડેલ યુ અપોન ડેલ આર પ્લસ 1 અપોન આર ડેલ યુ અપોન ડેલ થીટા પ્લસ સાઇન થીટા કોસ થીટા ડેલ યુ અપોન ડેલ આર પ્લસ 1 અપોન આર ડેલ યુ અપોન ડેલ થીટા. સો માઇનસ પ્લસ કટ. મિત્રો આ બે ટર્મ્સ આપણી પાસે વધી છે. વી આર રિમેનિંગ ધીસ ટુ ટર્મ્સ. તો આ મિત્રો બંને ટર્મ્સમાંથી કઈ ટર્મ્સ કોમન છે? ડેલ યુ અપોન ડેલ આર માઇનસ 1 અપોન આર ડેલ યુ અપોન ડેલ થીટા કોમન છે. તો આ મિત્રો બંને ટર્મ્સ કોમન નીકળી જશે. તો બ્રેકેટમાં વધશે સાઇન સ્ક્વેર પ્લસ કોસ સ્ક્વેર થીટા તો એના બરાબર થઈ જશે 1. તો હવે મિત્રો આપણે ટર્મ્સ વધશે ડેલ યુ અપોન ડેલ આર માઇનસ 1 અપોન આર ડેલ વી અપોન હા મિત્રો થીટા કરી નાખજો. ડેલ યુ અપોન ડેલ આર માઇનસ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા So here the printing mistake, just doing the theta here write the theta. So here we take this term del u upon del r minus 1 upon r del v upon del theta take outside in these two terms. So cos square theta plus sin square theta is equal to yes 1. તો મિત્રો ટર્મ્સ વધશે del u upon del r minus 1 upon r del v upon del theta is equal to 0. So finally we write as the del u upon del r is equal to 1 upon r del v upon del theta. Here just doing the theta, not write the r. So here just doing the changes minus. So del u upon del r is equal to 1 upon r del v upon del theta. તો મિત્રો આપણને ફર્સ્ટ કન્ડિશન મળી ગઈ છે પોલાર ફોર્મ માટે. del u upon del r is equal to 1 upon r del v upon del theta. મિત્રો આપણે બીજી કન્ડિશન આ જોઈ છે. સેકન્ડ કન્ડિશન મેળવવાની છે del u upon del theta is equal to minus r del v upon del r. તો મિત્રો આ જે આપણે કન્ડિશન જોઈ છે હવે એ કન્ડિશન આપણને એમાંથી જ મળશે ઇક્વેશન 8 અને 9 માં આપણે ઓબ્ઝર્વ કરીએ આપણે. સો નાઉ સી ઇન ઇક્વેશન નંબર 8 del v upon del r is equal to 1 upon r del u upon del theta. જો મિત્રો આપણી પાસે આ વસ્તુ છે 1 upon r del u upon del theta પ્લસ del v upon del r is equal to 0. હવે મિત્રો આને આપણે આ બાજુ લઈ આવી તો લખાશે del u upon del r is equal to minus r del v upon del theta. મીન્સ આપણે હવે કઈ ટર્મ જોઈ છે મિત્રો? આ ટર્મ જોઈ છે. તો મિત્રો ખાસ યાદ રાખજો ફર્સ્ટમાં આપણે આ ટર્મ્સ ઓપ્ટેન કરીએ, આ ટર્મ્સને આપણે ડિલીટ કરીએ. રેડી? તો આપણને ફર્સ્ટ કન્ડિશન મળી અને સેકન્ડમાંથી મિત્રો આપણને આ ટર્મ્સ ડિલીટ કરીશું અને આ ટર્મ્સ આપણે મેળવીશું. તો અગેન મિત્રો અહીંયા સાઇન છે. રેડી? હવે આ ટર્મ્સ જોઈ છે ને આપણે આ ટર્મ્સને ડિલીટ કરવી છે. તો અહીંયા સાઇન છે તો તમને ખબર પડી ગઈ છે ઇક્વેશન 8 ને સાઇન વડે મલ્ટીપ્લાય કરીશું અને ઇક્વેશન નંબર 9 ને આપણે કોસ વડે મલ્ટીપ્લાય કરીશું અને આ ટર્મ્સ મિત્રો આપણે કટ થઈ જશે. સો અગેન હિયર વી રાઇટ એઝ ધી ઇક્વેશન 8 મલ્ટીપ્લાય વિથ ધી સાઇન થીટા એન્ડ ઇક્વેશન 9 મલ્ટીપ્લાય વિથ ધી કોસ થીટા. અને મિત્રો ખાસ ધ્યાન રાખજો આપણે બંનેનું સબટ્રેક્શન કરીએ છીએ. રેડી? તો આપણું મિત્રો ઇક્વેશન 8 હતું એને સાઇન વડે મલ્ટીપ્લાય કરેલ છે તો લખાશે સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા ડેલ યુ અપોન ડેલ આર માઇનસ 1 અપોન આર ડેલ વી અપોન ડેલ થીટા માઇનસ સાઇન સ્ક્વેર થીટા 1 અપોન આર ડેલ યુ અપોન ડેલ થીટા પ્લસ 1 ડેલ વી અપોન ડેલ આર માઇનસ આપણું મિત્રો ઇક્વેશન 9 છે એને કોસ વડે મલ્ટીપ્લાય કરેલ છે. રેડી? અને સબટ્રેક્શન કરેલ છે. સો સાઇન થીટા કોસ થીટા del u upon del r minus 1 upon r del v upon del theta minus cos square theta 1 upon r del u upon del theta plus 1 upon r plus del v upon del r is equal to 0. આ મિત્રો ફર્સ્ટ અને થર્ડ ટર્મ્સ સેમ કટ થઈ જશે. હવે મિત્રો આપણી પાસે આ બે ટર્મ્સ વધી છે. રેડી? એ બંને ટર્મ્સમાંથી કોણ કોમન નીકળી જશે? માઇનસ
del u upon 1 upon r del u upon del theta પ્લસ 1 upon r કોમન નીકળી જશે તો બ્રેકેટમાં વધશે sin સ્ક્વેર થીટા પ્લસ cos સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ 0. મિત્રો sin સ્ક્વેર થીટા પ્લસ cos સ્ક્વેર થીટા 1 થઈ જશે. આ -1 આ બાજુ ડિનોમિનેટરમાં આવી જશે એટલે ખાલી આપણે આગળ ટર્મ વધશે મિત્રો. હવે 1 upon r del u upon del theta plus 1 upon del v upon del r. So 1 upon r del u upon del r is equal to minus del v upon del r. So finally del u upon del theta is equal to minus del v upon del r. So this is the second condition of our CR condition. So finally we get both the condition. Del u upon del r is equal to 1 upon r del v upon del theta and del u upon del theta is equal to minus del v upon del r. તો મિત્રો કોઈ આપણને કોમ્પ્લેક્સ ફંક્શન પોલાર ફોર્મમાં આપેલું હોય અને આપણે ચેક કરવું છે કે પોલાર ઇક્વેશન એનાલિટિક છે કે નહીં, તો આ કન્ડિશનની મદદથી આપણે ચેક કરી શકીએ છીએ. જો એ ફંક્શન મિત્રો આપણે કન્ડિશન સેટિસ્ફાય કરતું હશે મીન્સ ફંક્શન યુનું પાર્શિયલ ડિફરન્શિએશન વિથ રિસ્પેક્ટ ટુ આર કરવાનું છે અને એ જ રીતે યુનું વિથ રિસ્પેક્ટ ટુ આર અને થીટા કરવાનું છે અને વીનું વિથ રિસ્પેક્ટ ટુ આર અને થીટા કરવાનું છે. રેડી. અને આપણે એક વેલ્યુ ચેક કરવાની છે. જો આ કન્ડિશન સેટિસ્ફાય કરતું હોય તો આપણું જે ફંક્શન એફ ઓફ જે રહેશે પોલાર ફોર્મમાં એ કેવું હશે? એનાલિટિક ફંક્શન હશે. તો મિત્રો કન્ડિશન મેળવવા માટે આપણે ઇક્વેશન 8 અને 9 ઉપરથી આપણને આ કન્ડિશન મળે છે. ઇક્વેશન 8ને ફર્સ્ટ ઓફ ઓલ કોસ થીટા વડે મલ્ટીપ્લાય કરીશું અને ઇક્વેશન 9ને સાઇન વડે મલ્ટીપ્લાય કરીશું અને બંનેનું એડિશન કરીશું જેનાથી આપણને ફર્સ્ટ વેલ્યુ મળશે. અને બીજા કેસમાં મિત્રો ઇક્વેશન 8ને આપણે સાઇન વડે મલ્ટીપ્લાય કરીશું માઇનસ ઇક્વેશન 9ને આપણે કોસ વડે મલ્ટીપ્લાય કરીશું જેનાથી આપણને સેકન્ડ કન્ડિશન મળી જશે. મિત્રો પ્રૂફ એકદમ સાવ ઇઝી છે. પ્રેક્ટિસ કરશો એટલે તમને વ્યવસ્થિત આવડી જશે. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ condition in polar form del u upon del r is equal to 1 upon r del u upon del theta and del u upon del theta is equal to minus del u upon del r. So which is the required CR condition in polar form. તો મિત્રો આપણી પાસે બંને કન્ડિશન આવી ગઈ છે કાર્ટેશિયન ઇક્વેશન અને પોલાર ઇક્વેશન માટે. તો કોઈ પણ ઇક્વેશન આપણને એક્ઝામમાં પૂછેલું હોય તો આપણે ઇઝીલી ચેક કરી શકીએ છીએ કે એનાલિટિક ફંક્શન થશે કે નહીં. મિત્રો આને રિલેટેડ એક્ઝામ્પલ્સ આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરીશું. થેન્ક યુ. હેવ ગુડ ઓલ ઓફ યુ.